બધી વિદ્યા પૂરી થઈ ગઈ આ કળિયુગની અંદર, બધાની વિદ્યા પૂરી થઈ ગઈ, પછી અમૃત મેળવી આવી. તો કોઈને સમજાવવાની જરૂર નથી, બધા સમજીને આવ્યા છે ઘરેથી, પોતપોતાના ઘરેથી. દીવા કેમ કરવા, માતાજીને કેમનું મળીશું, હું કોઈને મળવા માંગતી નથી, જે મારા હશે ને એમને મળી લઈશ. અહીંયા કોઈ જીદ કરવી નહીં, અહીંયા આવીને કોઈ જીદ કરવી નહીં. તમારો સમય થશે ને એટલે તમે બહાર જતા હશે ને તો એ કહી, એ મગનના 3 દીકરાઓ મને મેરડીને મળીને જજો, હું શિરવન સાપરા નદી કંજરફિયા મેરડી છો. પણ વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, ભાવ હોવો જોઈએ, ભક્તિ હોવી જોઈએ. હું કહું છું કે તમે દુનિયામાં ફરી પછી મને મળજો તો તમને ખબર પડે. આખી જિંદગી તમે બગસરું પહેર્યું, હોનું પહેરાવા આવીશું, મને ઓળખો ને તો ઓળખાય.